આજે આપણે બનાવીશું ઘરમાં બધાને ભાવે તેવો ઝટપટ બની જતો નાસ્તો બટેટા પૌવા. બટેટા પૌવા માટે આપણને જોઈશે 2 કપ જાડા પૌવા, 1 કપ બાફીને ઝીણા સમારેલા બટેટા, તેલ, રાઈ, તલ, જીરું, મીઠો લીમડો વઘાર માટે, થોડા કાજુ, થોડા સિંગદાણા, 1 ટીસ્પૂન મીઠું, અડધી ટીસ્પૂન હળદર, 1 ટેબલ સ્પૂન સુગર, 1 ટેબલ સ્પૂન લીંબુનો રસ, 1 ટામેટું ઝીણું સમારેલું, 2 લીલા મરચાં ઝીણા સમારેલા અને ગાર્નિશિંગ માટે થોડા ધાણા. આપણે જે પૌવા લીધા હતા તે 2 કપ આપણે ધોઈ અને તેને કાણાવાળા વાસણમાં કોરા કરી દીધા હતા અને 10 મિનિટ રાખી મૂક્યા એટલે આવી રીતે સરસ છૂટા થઈ ગયા છે. હવે આપણે બટેટા પૌવા બનાવવાની તૈયારી કરીશું. સૌપ્રથમ આપણે એક કઢાઈ લઈશું. તેમાં આપણે તેલ લઈશું. 2 ટેબલ સ્પૂન જેટલું તેલ લીધું છે. હવે આપણે તેમાં રાઈ નાખીશું. હવે આપણે જીરું અને લીમડી નાખીશું અને સિંગદાણાના થોડા બી નાખીશું. સિંગદાણાને આપણે પહેલેથી એટલા માટે નાખ્યા છે કે રાઈ તતડે એની સાથે સિંગદાણા શેકાઈ જાય એટલા માટે. હવે આપણે નાખીશું બટેટા. હવે નાખીશું લીલા મરચાં. હવે આપણે હળદર નાખીશું. હવે તલ નાખીશું અને કાજુમાં. કાજુ અને તલ સાથે નાખ્યા છે કારણ કે જલ્દી શેકાઈ જાય છે એટલા માટે. હવે આપણે મીઠું નાખીશું. સુગર નાખીશું. લેમન જ્યુસ નાખીશું અને ટામેટા નાખીશું. હવે બધું આપણે મિક્સ કરી લઈશું. હવે આપણે બધું મિક્સ થઈ ગયું છે. હવે પૌવા ઉમેરીશું. હળવા હાથેથી આપણે પૌવાને મિક્સ કરી લઈશું. પૌવા તૂટી જાય નહીં એટલા માટે. આપણે હવે થોડા ધાણા નાખીશું. હવે આપણે મિક્સ કરી લઈશું. આપણા બટેટા પૌવા બનીને તૈયાર થઈ ગયા છે. સરસ બનેલા છે. હવે આપણે સર્વિંગ બોલમાં કાઢીશું. મારી રેસીપી તમને ગમી હોય તો રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને મારા વિડીયોને સબસ્ક્રાઈબ, લાઈક અને કોમેન્ટ કરજો. જય સ્વામિનારાયણ.